જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. પુષ્ટિ સત્સંગ ચેનલમાં આપ સર્વ વૈષ્ણવજનોનું હાર્દિક સ્વાગત કરું છું. વૈષ્ણવો, આજે સત્સંગમાં શ્રી મહાપ્રભુજી રચિત 16 ગ્રંથમાંનો ત્રીજો ગ્રંથ સિદ્ધાંત મુક્તાવલી ગ્રંથ અને એમનો આજે પહેલો શ્લોક આપણે સમજવાની કોશિશ કરીશું. તો પહેલો શ્લોક છે વૈષ્ણવો, એટલો આપણે સુંદર રીતે વિસ્તારથીને સમજવા માટે પ્રયત્ન કરશું કે આ એક વખત ના વિડીયો દ્વારા સત્સંગ દ્વારા છે આપણને એ પૂર્ણ શ્લોક છે એ નહીં સમજાય. તો એક જ શ્લોકને સમજવા માટે આપણે લગભગ આવી રીતે 3 વિડીયો વૈષ્ણવો છે એ કરવા પડશે. આપ સર્વને વિનંતી કરું છું કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, એટલે ખબર પડે કે આપણે ક્યાં અટક્યા છીએ. અને પુષ્ટિ સત્સંગ ચેનલને અવશ્ય વૈષ્ણવ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથીને તમારા અધૂરા સત્સંગ છે એ રહી જતા હોય તો આ પછી તરત જ જે નવો વિડીયો છે એ અપલોડ થાય સત્સંગનો, એ તમને તરત જ જાણ થાય કે એ વિડીયો આવી ચૂક્યો છે, તો તમે અવિરતપણે સત્સંગ સાંભળી શકો. કારણ કે શ્લોક 1નું વિવરણ ખૂબ લાંબુ છે વૈષ્ણવો, અને પૂરેપૂરા શ્લોકને સમજવા માટે આપણે આ પૂરેપૂરું વિવરણ છે એ સાંભળવું જરૂરી છે. તો આજે આપણે જ્યાં સુધી વૈષ્ણવો આપણે લંબાવી શકશું એટલું લંબાવી અને આ શ્લોક છે એમને સમજવા માટે કોશિશ કરીશું. શ્રી મહાપ્રભુજીએ શ્રી પ્રભુને નમન પહેલા તો કરી અને ગ્રંથની શરૂઆત કરી. નત્વા હરિમ, શ્રી હરિને નમન કરું છું. અને બાલબોધ ગ્રંથ છે એના પ્રારંભે પણ આ જ રીતે નમન કર્યું હતું કે નતમામ હરિમ સદાનંદમ. તો નમન કરવાનો મુખ્ય હેતુ એ ભક્તિ માર્ગમાં દીનતા જ એ સાધન છે. જીવ નમન સિવાય બીજું કંઈ કરી શકતો નથી. દૈન્યમ તપોષણમ, દીનતાથી જ પ્રભુ છે એ પ્રસન્ન થાય છે. માટે શ્રી મહાપ્રભુજી મોટા ભાગે ગ્રંથની શરૂઆતમાં નમસ્કાર વાચક શબ્દથીને જ કરે છે. નિબંધ છે જે શ્રી મહાપ્રભુજી રચિત, તો એની શરૂઆતમાં નમો ભગવદે તસ્મે શબ્દોથી જ એમણે શરૂઆત કરી છે. તો ભગવાનના ગુણો તો અનંત છે, તેથી આપણે ભગવાનના જે ગુણની કૃપા જોઈતી હોય એ ગુણદર્શી નામથી તેમને નમન કરવું જોઈએ. હવે આપણને જીવનમાં સૌથી વધારે ભગવાનની કૃપા આપણા દુઃખો દૂર કરવા માટે જોઈએ છે. તો એ દુઃખ છે, એક દુઃખ દૂર ન થાય, ત્યાં બીજા 4 દુઃખ આપણને આવી પડે છે. તો સર્વ દુઃખોનું ભગવાન જ હરણ કરી શકે છે. તેથી ભગવાનનું એક નામ હરિ છે. માટે દુઃખી માણસ છે ને એ હરિને પોકારે છે. શ્રી મહાપ્રભુજી હરિને નમન કરીને કે છે, કારણ કે ભાઈ આ ગ્રંથ છે એ લેખનની અંદર જે કાંઈ વિઘ્ન આવે તેનો પ્રભુ નાશ કરે. આમ શ્રી હરિને નમન કરી અને શ્રી મહાપ્રભુજી ગ્રંથ રચનાનો હેતુ કહે છે કે પ્રવક્ષ્યામી સ્વસિદ્ધાંત વિનિશ્ચયમ, હું મારો પોતાનો સિદ્ધાંત પૂરેપૂરા નિશ્ચયપૂર્વક કહું છું, તે સારી રીતે હું કહું છું. તો આપણને એવો પ્રશ્ન થાય કે શું મહાપ્રભુજીનો સિદ્ધાંત વેદ આદિ શાસ્ત્રોથી કઈ જુદો છે? ઘણા વૈષ્ણવોમાં આવી ગેરસમજ છે ને એ આજે પણ છે. કેટલાક એવું કહે છે કે શ્રી મહાપ્રભુજી પુષ્ટિ માર્ગના જે કાંઈ સિદ્ધાંતો બતાવ્યા એ અગાઉ બીજા કોઈ આચાર્યોએ બતાવ્યા નથી, કારણ કે એ સિદ્ધાંતો વેદ ગીતા વગેરેમાં નથી. જો હોત તો બીજા આચાર્યો પણ કીધા જ હોત ને. માટે પુષ્ટિ માર્ગ વેદ ગીતાથી ને પર છે. તો શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતો વૈષ્ણવો શાસ્ત્રોથી તદ્દન જુદા છે, એનો જવાબ શ્રી મહાપ્રભુજીએ ખૂબ જ સરસ રીતે નિબંધમાં પોતે આપ્યો છે કે બધા શાસ્ત્રોમાં 4 શાસ્ત્રો છે ને મુખ્ય છે. તો એનો એક શબ્દ છે ને પ્રમાણ છે. શાસ્ત્રનો એક શબ્દ. પહેલું શાસ્ત્ર છે વેદ. વેદ શાસ્ત્રમાં 4 વેદો ઉપરાંત બ્રાહ્મણ અને આરણ્યક નામના ગ્રંથો તથા ઉપનિષદોનો સમાવેશ થાય છે. તે પૂરેપૂરા માન્ય છે. વેદની વાણી છે એ ગૂઢ છે, તે આપણી બુદ્ધિથી સમજાય નહીં ને એવી છે, એટલે કે આપણને ગણિતમાંથી સમજમાં ન આવે એવી. તો તેમાં ઘણા વચનો પહેલી નજરે છે એ એકબીજાથી તદ્દન આપણને વિરોધી જ લાગે છે. જેમ કે વેદમાં એક શ્રુતિ કહે છે કે બ્રહ્મ નિરાકાર છે,
તો એ જ બ્રહ્મને બીજી શ્રુતિ સાકાર કહે છે. તો આને લઈને આદિ શંકરાચાર્ય જેવાની બુદ્ધિ પણ છે એ ગૂંચવાડામાં પડી ગઈ હતી. તો શ્રી મહાપ્રભુજી કહે છે કે ભગવાનની વાણી ભગવાન જ સ્પષ્ટ કરે. કોણ સ્પષ્ટ કરે? ભગવાન જ સ્પષ્ટ કરે. વેદ વચનો ન સમજાય ત્યારે તેની સ્પષ્ટતા માટે બીજું શાસ્ત્ર છે શ્રીમદ ભગવદ ગીતા. તો તે પણ ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે ગીતાજી. પરંતુ ગીતાજીમાં ભગવાનના વચનો ઉપરાંત અર્જુન ને ધૃતરાષ્ટ્ર ને સંજય વગેરેના પણ વચનો છે. તેનાથી શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ગીતાજીની અંદર જે શ્રી કૃષ્ણના વચનો છે ને એ પ્રમાણ છે. ગીતાજીમાં શ્રી કૃષ્ણે વેદોનો અર્થ જ છે એ સરળ ભાષામાં સમજાવ્યો છે. તો વેદમાં જે કીધું છે એ જ ભગવાન શ્રી કૃષ્ણએ સરળ ભાષાની અંદર ગીતાજીમાં કીધું. વેદ અને ગીતાજીના વચનોથી જે વૈષ્ણવો સ્પષ્ટતા ન થાય, કદાચ વેદમાં સમજમાં નથી આવતું તો ગીતાજી પ્રભુએ રચ્યા. હવે એમાંય તમને કાંઈ સ્પષ્ટ સમજાતું નથી તો એની સ્પષ્ટતા મેળવવા ભગવાનના જ્ઞાન અવતાર એવા વેદવ્યાસજી રચિત ત્રીજા પ્રમાણ ગ્રંથ એવા બ્રહ્મસૂત્રો છે એનો વિચાર કરવો. તો આ ત્રણેય સિદ્ધાંત ગ્રંથો છે. આ ગ્રંથોના સિદ્ધાંતમાં કોઈ અસ્પષ્ટતા રહે ને તો તે દૂર કરવા માટે ચોથો પ્રમાણ ગ્રંથ એ શ્રી ભાગવત છે. શ્રી ભાગવતજીમાં 3 ભાષા છે, લૌકિક, પરમત અને સમાધિ. તો આમાં સમાધિ ભાષાને જ પ્રમાણ છે એ ગણવાની. આ ચારેય શાસ્ત્રોમાં ક્યાંય વિરોધ નથી, સંપૂર્ણ એકમતી છે. માટે એ સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજીએ માન્ય કર્યા છે. અને શ્રી મહાપ્રભુજી અહીં આ ચારેય ગ્રંથો છે આ ચારેય શાસ્ત્રો છે એના સિદ્ધાંતને સ્વસિદ્ધાંત, પોતાના સિદ્ધાંત કહે છે મહાપ્રભુજી. આ ચારેય શાસ્ત્રોના જ સિદ્ધાંતો છે એ શ્રી મહાપ્રભુજી કહે છે, કાંઈ પોતે અલગથી ને નથી કહેતા. તો શ્રી મહાપ્રભુજીએ નિબંધમાં એમ પણ આજ્ઞા કરી કે આ 4 શાસ્ત્રોના સિદ્ધાંતથી અલગ, વિરુદ્ધ અથવા આ 4 શાસ્ત્રોમાં ન હોય તેવો કોઈ પણ મત હું સ્વીકારતો નથી. આ 4 શાસ્ત્રોનો મત એ જ મારો મત છે. તેથી અલગ મારો કોઈ પણ આગવો સ્વતંત્ર મત નથી, એમ શ્રી મહાપ્રભુજી કહે છે. તો આ આજ્ઞાથી વૈષ્ણવો એવું નક્કી થાય છે કે શ્રી મહાપ્રભુજીનો સિદ્ધાંત એ વેદ, ગીતા, ભાગવતનો જ સિદ્ધાંત છે. પુષ્ટિ માર્ગના જે સિદ્ધાંતો શ્રી મહાપ્રભુજીએ બતાવ્યા છે તે આ શાસ્ત્રોના જ છે. શ્રી મહાપ્રભુજીના પોતાના ખિસ્સાના નથી. તો રસ્તા પર ધૂળમાં હીરો પડ્યો હોય, રાહદારી ઘણાય ત્યાંથી ને પસાર થાય, બરાબર, કેટલાય છે ત્યાંથી તો રાહદારીઓ મુસાફરીઓ નીકળતા હોય, પણ કોઈકની ચપળ નજર જ એવી હોય તો એને એ હીરો દેખાય. એનો અર્થ એવો નથી કે ઘણાને ન દેખાયો એટલે ત્યાં હીરો નહોતો. એમ હીરો રસ્તામાં પડેલો હતો, કોઈ એવી પારખું નજર હતી, એવી ચપળ નજર હતી તો એને એ હીરો દેખાડો, બાકી બીજા બધા એમને પસાર થઈ ગયા. તો શ્રી મહાપ્રભુજી છે ને એ તો ભગવાનના મુખારવિંદ સ્વરૂપ છે, તેથી વાકપતિ છે. અને ભગવાનની વાણીનો મર્મ તેઓ જેટલો જાણે છે ને એટલો બીજો કોઈ જાણતા નથી, જાણી શક્યા નથી. તો એમાં વાક શ્રી મહાપ્રભુજીનો નથી. તો શ્રી મહાપ્રભુજીની પૂર્વે બ્રહ્મા આદિના સ્વરૂપ અને કાર્યની બાબતમાં ઘણા બધા વિવાદો થયા હતા, અને જેમનો ઉલ્લેખ શ્રી મહાપ્રભુજી આ ગ્રંથમાં આગળ આપણને કરશે. તો એ બધા વિવાદોનો શાસ્ત્ર પ્રમાણોની સચોટ જવાબ આપી અને શ્રી મહાપ્રભુજીએ સત્ય સિદ્ધાંત છે એ અહીંયા રજૂ કર્યો. અને તેઓ સ્વસિદ્ધાંત એને કહે છે. સ્વસિદ્ધાંત એટલે શાસ્ત્રોનો સાચો અર્થ. વેદના પૂર્વકાંડ અને ઉત્તરકાંડ એવા 2 ભાગ કરવામાં આવેલા છે, અને એ બંને મળી મુખ્ય શાસ્ત્ર કહેવાય. મુખ્ય શાસ્ત્ર કહેવાય. તો આ વેદના અર્થોનો નિશ્ચય કરનારા વેદાંત વાક્યો પણ શાસ્ત્ર કહેવાય. તો તેમાં સંદેહ રહે તે દૂર કરવા શ્રી મહાપ્રભુજી જે ગ્રંથ રચે છે તેને તેઓ સ્વસિદ્ધાંત કહે છે, અને તે વેદાર્થનું જ પ્રતિપાદન કરે છે. શ્રી ભાગવતજીના બીજા સ્કંદના બીજા અધ્યાયનો 34મો શ્લોક
એ યાદ કરવા જેવો છે. બ્રહ્માજીએ વેદને 3 વખત સારી રીતે તપાસીને નિર્ણય કર્યો કે જેનાથી ભગવાનમાં પ્રેમ થાય. એ જ મનુષ્યનું મુખ્ય કર્તવ્ય છે. જે કર્તવ્યથી તમને પ્રભુમાં પ્રીતિ થાય ને એ જ તમારું મુખ્ય કર્તવ્ય કહેવાય. તો પ્રેમ ભક્તિ વિના ઉત્પન્ન થતો નથી. માટે ભક્તિ કે વેદનો મુખ્ય સિદ્ધાંત છે. તો અહીંયા શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ ભક્તિ સેવાનો જ સિદ્ધાંત છે એ સ્વીકાર્યો છે અને તે પોતાનો આગવો નથી, વેદ પ્રતિપાદિત છે અને એમાં શ્લોકથી ને સિદ્ધ થાય છે. તો હજુ પણ વૈષ્ણવો આપણે ઘણું બધું આ શ્લોકની અંદર જાણવાના છીએ. શ્લોક પહેલો જ છે. એવા તો હજી આપણે 2-3 સત્સંગો કરશું ત્યારે આપણને પહેલો શ્લોક માંડ સમજમાં આવશે. તો વૈષ્ણવો અવિરતપણે અમારી સાથે સત્સંગમાં જોડાયેલા રહેજો. હજુ સુધી આપણે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, એટલે જ્યારે પણ નવો વિડીયો અપલોડ થાય સત્સંગનો એટલે તમને તરત જ માહિતી મળશે. અને રોજ રાત્રિના 9:30 વાગ્યે આપણે લાઈવ ભગવદ વાર્તા કરીએ છીએ, તેનો પણ તમે લાભ લઈ શકશો. રોજ બપોરે 2 વાગ્યે પણ લાઈવ સત્સંગ કરીએ છીએ, એનો પણ તમને લાભ પ્રાપ્ત થશે. તો અવશ્ય અમારી સાથે પુષ્ટિ સત્સંગ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને જોડાયેલા રહેજો, એટલે રોજે રોજ પુષ્ટિ માર્ગીય સત્સંગો તમને સાંભળવા મળશે. આજે તમને સત્સંગમાં આનંદ આવ્યો હોય, કોઈ સારી સચોટ માહિતી પ્રાપ્ત થઈ હોય તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી બીજા વૈષ્ણવોને પણ આ સત્સંગનો લાભ મળી શકે. સર્વને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.